બે પાસાઓ છે. આઈ થિંક એબ્સોલ્યુટલી ગુડ સ્ટાર્ટ નવા ફાઇનાન્શિયલ યર માટે, પણ ક્યાં ને ક્યાં હજી પણ જે હેડવિન્ડ છે આઈ થિંક દેર સ્ટીલ પરસિસ્ટિંગ. તમે જર્મન ઇન્ફ્લેશનરી ડેટા જોયું હોય તો આઈ થિંક ઇટ્સ એટ અ મલ્ટી યર હાઈ. યુએસમાં પણ ઇન્ફ્લેશન ટ્રેજેક્ટરી ઇઝ રીચિંગ ન્યૂ હાઈઝ એવરી પાસિંગ મંથ, અને એના કારણે આઈ થિંક જે અર્નિંગ્સ પર ઇફેક્ટ આવશે સ્પેસિફિકલી અને કન્ઝ્યુમર વોલેટ્સ ઉપર, એ ઇફેક્ટ થોડું પ્રોફાઉન્ડ રહેવાનું છે. વિથ ધ સેન્કશન્સ ઓન રશિયા, આઈ થિંક જે કુલ ઓફ થઈ ગયું છે, બિકોઝ ક્રૂડ ઉપર અને ગેસ ઉપર સેન્કશન નથી લાગ્યા, પણ ક્યાં ને ક્યાં આઈ થિંક ઇરાન ડીલ ઇફ ઇટ મટીરિયલાઇઝિસ, ક્રૂડ વિલ પ્રોબેબલી રિમેન ઇન ધીસ રેન્જ અરાઉન્ડ $100-105 પર બેરલ. અને એના કારણે આઈ થિંક જે સેકન્ડ રાઉન્ડ ઇફેક્ટ છે ઇન્ફ્લેશન સ્પેસિફિકલી ફોર a lot of consuming companies, I think એના ઉપર થોડો ઇફેક્ટ જોવા મળશે, and that more effect will be seen in Q4 and Q1 on the next quarter. તો થોડો આઈ થિંક અર્નિંગ્સમાં કટ આવશે in my opinion in the coming year. આટલા માટે આઈ થિંક માર્કેટ્સ માટે મૂવ કદાચ એક રેન્જ બાઉન્ડ એક્શન રહેશે. નોટ એક્સપેક્ટિંગ અ હ્યુજ કરેક્શન હેપનિંગ ઇન ટુ ધ માર્કેટ. એક ટાઈમ વાઇઝ કન્સોલિડેશન ફેઝમાં માર્કેટ્સ નીકળી જશે, પણ આઈ થિંક થોડું સેક્ટર અને સ્ટોક સ્પેસિફિક એક્શન કરવી પડશે આ વર્ષે, કારણ કે જેટલા આઈ થિંક એક ફેબ્યુલસ રિટર્ન લાસ્ટ 2 વર્ષમાં આવેલા, કદાચ આઈ થિંક ઇટ વિલ બી મોર ઓફ હાર્ડવર્ક ટુ જનરેટ અ સિમિલર સોર્ટ ઓફ રિટર્ન, એન્ડ ધેટ હાર્ડવર્ક વિલ કમ થ્રુ બાય ઇન્વેસ્ટિંગ ઇન ધ રાઇટ સેક્ટર એન્ડ ધ રાઇટ સ્ટોક્સ. તો આ અત્યારે આપણને પર્સ્પેક્ટિવ બનતું દેખાઈ રહ્યું છે, જે પ્રમાણેનું માર્કેટનું આઉટલુક અહીંયા આપણને બિલ્ટઅપ થતું દેખાઈ રહ્યું છે. પણ મયુરેશ, એક વસ્તુ ખાસ આપની પાસેથી સમજવા માંગીશું, બેન્કિંગ અને ફાઇનાન્શિયલ સેક્ટરની અંદર જે ટર્ન થતો દેખાયો છે, અને એન્ટિસિપેટ એ પણ થઈ રહ્યું છે કે આગામી સપ્તાહે આપણે જોઈશું કે આરબીઆઈની એમપીસીની બેઠક શરૂ થતી દેખાશે, અને એ સાથે કદાચ આ વખતે આપણને ઇન્ફ્લેશન, વ્યાજ દરના વધારા તરફનું, કે પછી અહીંયા જે અત્યારે લિક્વિડિટી છે સિસ્ટમની અંદર એને ઓછી કરવા માટેનું એવા કોઈ પણ પ્રકારના સ્ટેપ, એનાઉન્સમેન્ટ કે આગળ જતા કરવામાં આવશે એવા ફોરવર્ડ ગાઈડન્સ કંઈ પણ આવતું દેખાઈ શકે તેમ છે. આને સર આપ કેવી રીતના રીડ કરી રહ્યો છો? માર્કેટ ઓલરેડી વ્યાજ દરને અહીંયા ડિસ્કાઉન્ટ કરી ચૂક્યું છે? નોટ ફુલ્લી વિક્રમભાઈ, અને મારી હિસાબે આઈ થિંક જે ડેટા પોઈન્ટ્સ આરબીઆઈના સામે આવશે ઇન ટર્મ્સ ઓફ ઇન્ક્રીઝડ ઇન્ફ્લેશનરી રિસ્ક્સ, હવે ટ્રાન્ઝિટરી છે કે આઈ થિંક થોડી સ્ટીકી રહેશે ઇન ધ નેક્સ્ટ 2 quarters. આઈ થિંક દેટ ઇઝ અ મેટર ઓફ ડિસ્પ્યુટ, પણ ઇન્ફ્લેશન ઇઝ હિયર. સો આઈ થિંક બીકોઝ ઓફ ક્રૂડ પ્રાઇસ હોય, ઇનપુટ પ્રાઇસીસ હોય, કમોડિટી પ્રાઇસીસ હોય, સપ્લાય ચેન કન્સ્ટ્રેન્ટ્સ હોય, all these factors are probably pushing up inflation, and a cost push inflation વધારે થઈ રહ્યું છે. As demand is coming back very very strongly, અને current supply chain constraints હજી પણ છે, I think the effect of easing inflation will take some time, અને એટલા માટે I think RBI might probably look at these data points જ્યારે એપ્રિલમાં મીટિંગ થશે. બીજું પાસું એવું છે કે I think જે ફૂડ ઇન્ફ્લેશન પાર્ટ છે વિક્રમભાઈ, within the entire inflation basket, I think food inflation should remain very well under control, કારણ કે જેટલી સાવિંગ થયેલી રાબી સિઝનમાં, જેટલી આઉટપુટ આવશે, જે ખરીફ સિઝન માટે આઈ થિંક એક સાવિંગની શરૂઆત થશે ઇન ધ નેક્સ્ટ કપલ ઓફ મંથ્સ, મારી હિસાબે આઈ થિંક ફૂડ ઇન્ફ્લેશન વિલ નોટ ગો આઉટ ઓફ હેન્ડ, અને એટલા માટે આઈ થિંક ફ્યુઅલ સ્ટ્રોક નોન કોર ઇન્ફ્લેશન, જે કોર ઇન્ફ્લેશન આપણે કહેવાય અપાર્ટ ફ્રોમ ફૂડ, આઈ થિંક દેટ માઇટ બી અ લિટલ બિટ સ્ટીકી ઇન ધ નેક્સ્ટ ક્વાર્ટર ઓર ટુ. Maximum in my opinion, I think even if the RBI does take a move, April policy માં તો થવાનું જ નથી, કારણ કે ગવર્નર સાહેબે બહુ ક્લિયરલી કીધું છે સફિશિયન્ટ ટાઈમ આપશે માર્કેટને જેસ્ટેટ કરવા માટે, અને ઇન ધેટ સેન્સ મારી હિસાબે આઈ થિંક ઇન ધ વર્સ્ટ કેસ સિનેરિયો or બેસ્ટ કેસ સિનેરિયો, if you want to put it, where rate hikes if it has to happen in the course of the next 9 months till December is how I will put it. Liquidity measures માટે I think they are already doing a lot at this point of time, અને મારા હિસાબે આઈ થિંક even if a reverse repo probably comes through to suck out any excess liquidity in the next few weeks, I think the market will take that in its stride. Bond yields might show a little bit of a spike up, but I don't think that will be a substantial move. So મારા હિસાબે I think calibrated way માં approach કરશે RBI, and the market should take it in the right stride and the right spirit. એનબીએફસી સ્પેસ આજે આપણને એક મજબૂત થતી દેખાઈ રહી છે, ને ઇવન ઓવરઓલ આખું ફાઇનાન્શિયલ સર્વિસીસનું વર્ટિકલ જુઓ તો એ આપણને સ્ટ્રોંગ થતું દેખાઈ રહ્યું છે. શ્રીરામ ટ્રાન્સપોર્ટ ફાઇનાન્સનું કાઉન્ટર જુઓ, કે પછી તમે અહીંયા ચોલા ઇન્વેસ્ટમેન્ટ જુઓ, મનાપુરમ જનરલ ફાઇનાન્સ જુઓ, ઇવન ઇન્ડિયાબુલ હાઉસિંગ ફાઇનાન્સ જુઓ તમે, આ બધા જ કાઉન્ટર આજે આપણને એક્શનમાં દેખાઈ રહ્યા છે. બજાજ ફાઇનાન્સ, બજાજ ફિન્સર્વની તો વાત જ કરવાની નથી. શું લાગે છે મયુરેશ, આ આખું જે વર્ટિકલ આપણને એનબીએફસી અને ફાઇનાન્શિયલ સર્વિસીસનું આજે એક્શનમાં આવતું દેખાઈ રહ્યું છે, એક દિવસની એક્શન છે કે પછી ઓવરઓલ આ એક્શન આગળ વધતી દેખાશે? થોડીક એક
સેન્ટિમેન્ટલ મૂવ છે મારા હિસાબે. ક્લિયરલી આઈ થિંક જે બે ફેક્ટર્સ છે વિક્રમભાઈ, આઈ થિંક યુ ઓલ પ્રોબ્લી નીડ ટુ કીપ દેટ ઇન માઇન્ડ. આઈ થિંક પહેલો પાસું એ છે કે આઈ થિંક ઇન્ફ્લેશનરી ટ્રેન્ડ્સ આપણે જોવા મળી રહ્યા છે. A lot of prices are going to go higher. Gas prices na માટે, crude prices માટે, second round of inflation need trends on everyday products that you buy. FMCG companies are taking price hikes and a lot of companies are taking price hikes. So જેટલું disposable income છે, specifically I think rural India and semi-urban areas માં, that is going to get constrained, whether we like it or not. હવે I think જે borrowers છે, specifically I think rural focused NBFCs ના, અને ઘણી બધી NBFCs are towards either semi-urban or rural areas, disposable income ઓછું થઈ જાય તો I think the propensity to probably borrow more થોડું ઓછું થઈ જશે. તો I think જે loan growth અને advances growth છે in an inflationary situation probably starts coming a little bit lower, at least towards credit profile who can pay off. બીજી વસ્તુ I think if companies try to forcefully probably get across the line of customers below credit ratings, અને ઘણા બધા હોય રૂરલ એરિયાઝમાં, the risk of NPS probably start increasing, કારણ કે જેટલું ઇન્કમ વચ્ચે, how much will repayment happen and how much will be spent in terms of basic essentials, I think એ પાસાઓ બહુ ઇમ્પોર્ટન્ટ રહેશે. So I think બે double edged sword છે. I think advances growth might probably just taper down a tad bit. Asset quality માં જે સુધાર જોવા મળેલો because of these concerns cropping up, ક્યાં ના ક્યાં I think થોડું હાઈક અને સ્પાઇક જોવા મળશે, which means more provisioning. And effectively, I think થોડું EBITDA અને bottom line ઉપર quarter on quarter ઉપર hit. તો મારા હિસાબે I think I will wait it out for NBFCs. મારા હિસાબે I think let's see how the quarter numbers are. કેવી રીતે management ની એક viewpoint છે on how they are probably looking at demand, how they are looking at the macro situation, અને પોતાના company માટે I think landscape going forward. So I think I'll wait out for quarter numbers, specifically where NBFCs are concerned. હાઉસિંગ ફાઇનાન્સ સેગમેન્ટની આ એનબીએફસી છે જેના ફ્રન્ટ ઉપર આપણે જોયો તો આપણા તરફથી કોલ આવી રહ્યો છે. આજના દિવસમાં વોલ્યુમ પણ સારું એવું એક મજબૂતી સાથે અહીંયા કાઉન્ટરની અંદર બિલ્ડ થતું દેખાયું છે. તો આ કાઉન્ટરને પણ તમે અહીંયા એક ધ્યાનમાં રાખી શકો છો, જે પ્રમાણેનું ટ્રાન્ઝેક્શન્સ અહીંયા આપણને બનતા દેખાઈ રહ્યા છે. વધુ એક કાઉન્ટર આપણે જોઈએ કે જેમાં આપણને આજના દિવસમાં એક ઘટાડા તરફીનો ટ્રેન્ડ દેખાઈ રહ્યો છે હીરો મોટો કોર્પનું કાઉન્ટર, જે પ્રમાણે ઇન્કમટેક્સ વિભાગ તરફથી અહીંયા ડિટેલ્સ આવતા દેખાયા છે, જે તપાસ કરવામાં આવી હતી એ ફ્રન્ટ ઉપરના. સ્ટોક સવારે તો બહુ સારો ટમ્બલ ડાઉન થયો હતો, 2150 સુધીના સ્તરે પહોંચ્યો હતો, પરંતુ ત્યારબાદ રિકવરી આવીને અત્યારે હવે 0.5% ઘટાડો દેખાઈ રહ્યો છે. મયુરેશ, હીરો મોટો કોર્પને આપ કેવી રીતે જોઈ રહ્યા છો? નહીં, અપાર્ટ ફ્રોમ જે પણ એ ટેક્સ છાપામારીની ન્યૂઝ છે, મારા હિસાબે આઈ થિંક જે કોર ઇશ્યુ છે વિક્રમભાઈ, સ્ટીલ અબાઉટ શોર્ટેજ ઓફ સેમિકન્ડક્ટર્સ, ઇનપુટ કોસ્ટ ગોઈંગ હાયર. ઘણી બધી કંપનીઝ આઈ થિંક પ્રાઇસ હાઇક્સ લીધી છે. હીરો મોટો કોર્પ themselves have taken a price hike of 2,000 odd rupees. બીજી વસ્તુ આઈ થિંક the third party insurance or insurance that is probably required, that has gone up. એટલે જે ઓનરશિપ કોસ્ટ છે of basically owning a vehicle, that has gone up substantially. અને ટુ વ્હીલર્સ માટે આઈ થિંક જે પ્રાઇસિંગ હોય, આઈ થિંક એ બહુ ઇફેક્ટ લાવે in terms of demand elasticity. બીજો પાસો એ છે કે આઈ થિંક ઇન્ક્રીઝ ક્રૂડ પ્રાઇસીસ. હવે જે ક્રૂડ પ્રાઇસીસ વધી રહ્યા છે, I think a lot of pinching happens on pockets as well, who are probably looking at alternate modes of travel. તો મારા હિસાબે I think how sales are going to pan out, specifically I think આ બે factors માટે, અને competition from private players, specifically I think electric space માં એ ઓલા છે, એથર છે, I think ઘણા બધા players આવી ગયા છે who are probably have entered the space and have models ready. So I think એક prerogative પણ બની જાય વિક્રમભાઈ on all these existing two-wheelers, Hero MotoCorp, Bajaj, TVS, to roll out their models in the next few months or quarters to take care of this competition as well. Currently, I think not looking viable, but મારા હિસાબે I think over a longer period of time, next few weeks માં જે રીતે results આવશે, I think opportunities will come for these two-wheelers, say Hero હોય, TVS હોય, Bajaj હોય, because these players are going to dominate once they roll out their electric vehicle models. અને જેટલી પણ private ને એક lead લીધી છે, that lead is going to vanish once these models come through, purely because of their expertise, better cost synergies, and the distribution network પણ એના પાસે છે. તો opportunities will come in the next few weeks. તો થોડું I think રાહ જો, but two-wheelers will outperform all these private players in my opinion in the EV space in the next few years.
રહી છે, આખું એક બેક કરી રહી છે બેન્કિંગ સેક્ટરને. અને મયુરેશ, જે પ્રમાણેનું આપણે આ એક પર્સ્પેક્ટિવ જોઈ રહ્યા છીએ વ્યાજદરના વૃદ્ધિ માટેનું અને બેન્કિંગ અને ફાઇનાન્શિયલ સર્વિસીસ માટેનો આખો જે આ સૂર બદલાતો દેખાઈ રહ્યો છે એનું આપણે પહેલા પણ વાત કરી અને હવે જે પ્રમાણે કોટક સાહેબ પણ વાત કરી રહ્યા છે, આપને શું લાગે છે કે અહીંયા ગવર્નર સાહેબ તરફથી કેવી રીતના આપણે એક્સપેક્ટેશન રાખી શકીએ નેક્સ્ટ પોલિસીના ફ્રન્ટ ઉપર? આપનો પર્સ્પેક્ટિવ શું બની રહ્યો છે? So I think we just discussed this, Vikramભાઈ. મારી હિસાબે I think થોડું sticky definitely રહેશે over the next couple of quarters અને એટલા માટે એક challenge definitely છે. And I totally agree with Uday Kotakji. Brent has to remain between that $100-$105 mark, 110 at the max. For a couple of rate hikes is what my presumption is in the next 9 months. So I think બે rate hikes આવશે, but nothing in the April policy. I think April policy માં એક indication આવશે because Governor સાહેબને પહેલા પણ કીધેલું કે I think he will give sufficient time. And if needed, looking at data points, maybe in the next 6 months after that, couple of hikes as a base case scenario. But food inflation is going to remain under control. So I think it's only the fuel part which is probably going to cause spike overall inflation માં. પણ એમાં પણ cool off થઈ ગયો તો મારા હિસાબે I think inflationary trend should also cool off with a lag effect for a month or two. તો મારા હિસાબે I think sufficient time, nothing in the April policy. Inflationary data ને જોઈને કદાચ થોડું સ્ટાન્સ બદલી શકશે. But I think maximum of 2 hikes is what I see till the end of this calendar year. અહીંયાથી આપણને બનતું દેખાઈ રહ્યું છે એના માટેની. એ સાથે જ બીજા કેટલાક કાઉન્ટર્સ પણ જોઈએ જેમાં પણ આપણને એક મજબૂત મૂવ આવતો દેખાઈ રહ્યો છે. હવે એમાં ઇન્ફ્રા સ્પેસના ફ્રન્ટ ઉપરથી જોઈએ તો એક જીએમઆર ઇન્ફ્રાનું કાઉન્ટર છે, ત્યાં આપણને એક સારી એવી 5.5% મજબૂતી આવતી દેખાઈ રહી છે. અને એ સિવાય સિમેન્ટ સ્પેસ છે ત્યાંથી પણ આપણે એક સ્ટ્રેન્થ તરફના મૂવ આવતા જોઈ રહ્યા છે. જીએમઆર ઇન્ફ્રાને અત્યારે આપણે બાકી રાખીએ, પણ સિમેન્ટ સ્પેસની અંદર જે એક્શન છે અને જે રિસેન્ટ ટાઈમની અંદર આપણે જોઈએ તો આખા માર્ચ સિરીઝની અંદર પણ આખા મજાના રિકવરીની સાથે આ વર્ટિકલ એક જબરજસ્ત વધારે મજબૂતી સાથે રિકવર થયું છે. મયુરેશ, શું ધ્યાન આપનું અહીંયા બની રહ્યું છે? સિમેન્ટ સ્પેસમાં કયા સ્ટોકને આપ પસંદ કરો છો? નહીં, લાર્જ કેપ નેમ્સ ઉપર જ ફોકસ રાખીશ, પણ આઈ વિલ નોટ બાય એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ. પણ ડેફિનેટલી લાર્જ કેપ્સ નેમ્સ લાઈક અલ્ટ્રાટેક, ઇસીસી. આઈ થિંક લોજિક બહુ સિમ્પલ છે વિક્રમભાઈ. આઈ થિંક લાર્જ કેપ કંપનીઝ કેન અબ્સોર્બ કોસ્ટ far better than mid cap and small cap companies, and they can be far more sustainable. એટલે જે સસ્ટેનેબિલિટી એંગલ હોય, જે કોસ્ટ ઇન્ક્રીઝ આપણે જનરલી પણ વાત કરતા હતા, આઈ થિંક કુકિંગ કોલ કોસ્ટ, આયર્ન ઓર કોસ્ટ હેવ ગોન થ્રુ ધ રૂફ. અને એટલા માટે આઈ થિંક જેટલા પ્રાઇસ હાઇક્સ લીધા છે કદાચ કમ્પ્લીટ પાસ થ્રુ થયું ઇટ ઇઝ નોટ પોસિબલ. અને એટલા માટે આઈ થિંક there might be some amount of impact EBITDA ઉપર, અને volumes will probably still remain higher કારણ કે demand remains strong. So I think structurally it is in a good space where I think the cyclicality of earnings are in its favor. Input cost માટે I think margins ઉપર અને reported EBITDA પર ટર્ન પર ઇફેક્ટ આવશે. પણ જેટલા નવા કેપેસિટીઝ આવવાના છે, ક્લિંકર હોય or other brownfield expansion capacities, they are not coming in a fast fashion. એટલા માટે utilization level should remain about 70-75%. And this quarter is supposed to be the best quarter in the next quarter. કારણ કે quarter 2 માં partially monsoon માટે I think activity થોડી થમ થઈ જાય. અને આટલા માટે I think larger players will be able to both absorb cost, and because of their network and presence in areas like west, north, and even south, and to a certain extent capacity expansion in east as well, like nationwide presence છે. એના કારણથી I think logistic cost where plants are situated remain lower. અને જે પોતાના I think power plants લગાવે છે, captive power plant જે આપણે કહે છે, I think that also helps them in reducing overall fuel and power and energy costs. So I think larger names over focus રાખો, names like Ultratechc, ICICI. Results કેવી રીતે આવશે થોડા I think ઘણામાં જ આવવાના છે, પણ I think larger names in such a scenario will in my sense outperform smaller and mid cap names. વર્ટિકલની ઉપર આપણને જે એક્શન બનતું દેખાયું છે તેજી તરફનું એને ધ્યાનમાં રાખતા અહીંયા આપણે જોઈએ તો જે પ્રમાણેનું એક એક્શન અત્યારે આપણને જે જોવા મળી રહ્યું છે પ્રદર્શનના ફ્રન્ટ ઉપરથી, એમાં હવે આપણને સરકારી બેંકના ફ્રન્ટ ઉપર પણ એક વખત ધ્યાન કરવું જોઈએ. બેંક ઓફ બરોડાનું કાઉન્ટર જે આપણે જોઈએ તો ઓવરઓલ આખા માર્ચ સિરીઝ દરમિયાન આપણને મજબૂત રહેતું દેખાયું છે. અહીંયા આપને શું લાગે છે મયુરેશ, શું વ્યૂ રાખીને ચાલવું જોઈએ? So Bank of Baroda in particular, Vikramભાઈ? જી, બેંક ઓફ બરોડા. નહીં, આઈ થિંક નંબર્સ બહુ સ્ટેબલ હતા. તો આઈ થિંક ઘણા બધા પીએસયુ બેંક્સ ઇન્ક્લુડિંગ બેંક ઓફ બરોડાને જે નંબર્સ આવેલા ક્વાર્ટર 3 માં, જે ક્વાર્ટર ઓન ક્વાર્ટર ગ્રોથ હતી એડવાન્સીસમાં વોઝ ક્વાઇટ રીઝનેબલ. જે એસેટ ક્વોલિટી પ્રેશર્સ હતા they were coming off. તો જે પહેલા ડબલ ડિજિટમાં આઈ થિંક that has come off significantly for Bank of Baroda. GNPAs હોય, નેટ એનપીએસ હોય, ઘણી બધી પ્રોવિઝનિંગ કરી છે.
એટલા માટે જેટલા પણ રિકવરીઝ આવશે ફોર બેંક ઓફ બરોડા ફોર અધર PSU પ્લેયર્સ એઝ વેલ મારા હિસાબે આઈ થિંક ઓલ દેટ વિલ ટ્રાન્સલેટ ડિરેક્ટલી ટુ ધ બોટમ લાઇન અને એના કારણે આઈ થિંક what capital adequacy the bank probably maintains at this point of time is relatively better than most mid-cap PSU banks. અને જે એક્સપેક્ટેશન આપણે બાંધીને રાખાય કે એસેટ ક્વોલિટી પ્રેશર શુડ નોટ deteriorate from here. કારણ કે ઘણી બધી પ્રોવિઝનિંગ ઓલરેડી બેલેન્સ શીટ ઉપર થઈ ગઈ છે મારા હિસાબે આઈ થિંક the book value should start increasing slowly and steadily. So I think the return ratios છે ROEs they should also start improving slowly and steadily and NIMs નું performance stable રહેવાની પૂરીની પૂરી આકાંક્ષા છે તો મારા હિસાબે આઈ થિંક જેના પોસો એ ડેફિનેટલી હોલ્ડ કરીને રાખો બેંક રડાર ઉપર રહેતા દેખાયા છે એમાં ગેસ કાઉન્ટર છે જે પ્રમાણે પ્રાઇસિંગ આપણને અપસાઇડ ઉપર આવતા દેખાયા છે એનું એક પર્સપેક્ટિવ આપણને આખા વર્ટિકલ ઉપર અને એની સાથે જોડાયેલા એન્સિલરી સેગમેન્ટ્સ ઉપર પડતું દેખાયું છે મયુરેશ આપ આ ગેસ પ્રાઇસ હાઇક જે આવ્યા છે એને કેવી રીતના રીડ કરી રહ્યા છો અને કયા સેગમેન્ટ્સને આપ આની મેજર ઇમ્પેક્ટ થતી પણ જોઈ રહ્યા છો નહીં જો જે કન્ઝ્યુમિંગ કંપનીઝ છે ઓબ્વિયસલી આઈ થિંક જે ટાઇલ અને સિરામિક મેકર્સ છે બીકોઝ આઈ થિંક ધી હાઇક ઇઝ ઓલમોસ્ટ $6 પર MMBTU અને ગેસ કંપની આઈ મીન સિરામિક કંપનીઝે ડેફિનેટલી પાસ ઓન કરવી પડશે બીકોઝ દે વિલ નોટ બી એબલ ટુ જસ્ટિફાઈ ધીઝ હાઇક્સ હવે કેટલી ડિમાન્ડ પર ફરક પડશે આઈ થિંક દેટ ઇઝ ગોઈંગ ટુ બી અ ક્વેશ્ચન દેટ વી વિલ સી ફ્રોમ નંબર્સ કમિંગ ક્વાર્ટર માટે પણ ડેફિનેટલી આઈ થિંક સિરામિક સ્ટોક ટાઇલ કંપનીઝ વિલ ગેટ અફેક્ટેડ ઓન ધી અધર હેન્ડ ઓફ ધ સ્પેક્ટ્રમ આઈ થિંક જે સિટી ગેસ ડિસ્ટ્રીબ્યુશન કંપનીઝ છે પાછલા હાઇકમાં પણ આપણે જોયેલું કે આઈ થિંક એક માર્જિનલ પાસ થ્રુ કરેલું વિથ સચ અ સબસ્ટેન્શિયલ હાઇક દેટ ઇઝ પ્રોબેબલી હેપન્ડ મારા હિસાબે આઈ થિંક પાછું કમ્પ્લીટ પાસ થ્રુ નહીં થાય ઇફ અ કમ્પ્લીટ પાસ થ્રુ ડઝ નોટ હેપન મારા હિસાબે આઈ થિંક માર્જિન્સ ઉપર એક ડેફિનેટલી ઇમ્પેક્ટ આવશે એન્ડ ધ રિપોર્ટેડ એબિટા પર SCM ઇઝ ગોઈંગ ટુ સી અ ડિક્લાઇન તો આઈ થિંક જે પે સેક્ટર્સ વિચ વિલ સી ધ મેક્સિમમ હિટ મારા હિસાબે ઇઝ સિટી ગેસ ડિસ્ટ્રીબ્યુશન કંપની સેરેમિક સ્ટોક ટાઇલ પ્લેયર્સ and even the private fertilizer players. કારણ કે public fertilizer players at least એક choice હોય in terms of subsidy which the government will pass through. જે private fertilizer players છે I think who are consuming gas at their plants, I think they are going to have a tough time in terms of passing on all to their end subscribers as well. કારણ કે competition ના હિસાબે I think they are competing with government fertilizer players as well, which might have that advantage of lower pass through and lower absorption of cost subsidy ના કારણે તો મારા હિસાબે ત્યાં three sectors private fertilizer players tiles and ceramic players and city gas distribution companies will get it